हेलो स्टूडेंट्स, होप यू ऑल आर डूइंग वेल। सी प्रीवियसली अपन तमारो इकोनॉमिक्स फॉर बिजनेस डिसीजंस इमा डिस्कस करता था अबाउट द सप्लाई ऑफ कैपिटल, इमा ओनरशिप कैपिटल अने जे काई पण बोरोड कैपिटल छे इने रिलेटेड एस्पेक्ट्स स्टडी कर। हवे तमने कैपिटल रेशनिंग नो प्रॉब्लम आपेलो छे, हाउ टू डू कैपिटल रेशनिंग एंड व्हाट शुड बी इवैल्यूएटेड इन द प्रोजेक्ट दैट यू आर गोइंग टू लॉन्च इन टू द मार्केट फाइन or launch into the near future. So let us discuss first about capital rationing problem and then its solution, how it can be evaluated with the help of discounted flow techniques. Fine. So let us first discuss about capital rationing. See, first तमने problem आपेलो छे अने problem नी अंदर घणी बधी वस्तुओ आपेली छे, तमने एवुं लागे कि भाई capital rationing अथवा तो केवी रीते जे छे ई कंपनी कैपिटल बजेटिंग मां प्रॉब्लम फेस करे छे, बराबर, ए कोई नानी मोटी वस्तु छे तो नहीं, कंपनी ने तो एक आखे आखो प्रोजेक्ट लॉन्च करवो छे अने ई प्रोजेक्ट तमारे लांबा समय सुधी चलावानो छे। प्रोजेक्ट एवो होवो जोईए कि जे तमने मार्केट मांगणी जे छे लांबा समय सुधी रिटर्न अपाववा माटे कैपेबल होय। फाइन, सो लेट अस फर्स्ट डिस्कस अबाउट दी कैपिटल रेशन प्रॉब्लम एंड देन वी विल मूव टू इट्स सॉल्यूशन। फाइन, फर्स्ट हमने प्रॉब्लम में की दोचो इन्वेस्टमेंट इज नॉट ओनली द मैटर ऑफ ऑर्डरिंग इन्वेस्टमेंट प्रपोजल ऑन द बेसिस ऑफ देयर नेट प्रेजेंट वैल्यूज। सी, इफ वी टॉक अबाउट इन्वेस्टमेंट देन इन्वेस्टमेंट इज नॉट जस्ट मियर ऑर्डरिंग सम मनी फ्रॉम द मार्केट फॉर योर प्रोजेक्ट, बट कैपिटल मस्ट बी ऑन द बेसिस ऑफ सम रेशनलिटी। फाइन, हाउ मच इट इज गोइंग टू गिव यू रिटर्न, हाउ मच रिस्क इज इन्वॉल्व इन द प्रोजेक्ट, वॉट काइंड ऑफ चैलेंजेस यू आर गोइंग टू फेस इन नियर फ्यूचर, वॉट काइंड ऑफ कॉम्पिटिशन यू आर गोइंग टू फेस, हाउ योर बेसिकली वी कैन से द कॉम्पिटिटर्स आर वर्किंग ओवर योर parameters or we can say that over your different challenges or over your different competencies. Fine, so let us focus over to that part also. See, what they are trying to give us idea in the discussion of NPV and IRR methods, no restriction was contemplated regarding the total amount of capital expenditure that can be undertaken by a firm. तमें बधान लोगों जे छे તમારા કોર્પોરેટ ફાઇનાન્સ સબ્જેક્ટની અંદર નેટ પ્રેઝન્ટ વેલ્યુ અને ઇન્ટરનલ રેટ ઓફ રિટર્નના જે છે એ કન્સેપ્ટને સાંભળેલા જ હશે। ફાઇન, અને બંને કન્સેપ્ટ જે છે એ બહુ ઇફેક્ટિવલી જે છે એ કામ કરે છે। પણ નેટ પ્રેઝન્ટ વેલ્યુ હોય કે ઇન્ટરનલ રેટ ઓફ રિટર્ન હોય, બરાબર, એ લોકો ક્યાંય પણ જે છે એ વસ્તુ ઉપર ફોકસ નથી કરતા કે એ વસ્તુ ઉપર રિસ્ટ્રિક્શન નથી મૂકતા કે જ્યાં કંપની જેટલી પણ પ્રોજેક્ટ રિલેટેડ એક્ટિવિટીઝ ફ્યુચરની અંદર કરશે એ એક્ટિવિટી કંપનીને જે છે એ કેટલી એડવર્સલી ઓર કેટલી ફેવરેબલી અફેક્ટ કરશે એના પર ધ્યાન દેતા। આપણે તો જસ્ટ ફ્યુચર ઇન્ફ્લો જે છે એને પ્રેઝન્ટ વેલ્યુની અંદર કન્વર્ટ કરી લઈએ છીએ અને જોઈએ છીએ કે ફ્યુચરની અંદર કેટલું રિટર્ન કોઈ પણ પ્રોજેક્ટ આપણને અપાવડાવવા માટે કેપેબલ છે। ફાઇન, આપણું ફોકસ જસ્ટ આટલું જ છે। It means ki we are not focusing over to those things or those restrictions which can actually affect our project and our project's evaluation. Fine. In a given period, the firm is unlikely to have unconstrained budget available for capital investment. જ્યારે જ્યારે તમારી કંપની જે છે એની અંદર તમે એવું બજેટ મૂકો છો કે જે બજેટમાં કોઈ ડિફિકલ્ટી જ નથી કે કોઈ હર્ડલ જ નથી, ઇટ મીન્સ યુ આર ટ્રાઈંગ ટુ ડિસીવ યોર ઓન સેલ્ફ, બીકોઝ કોઈ પણ બજેટ જે છે એ અનકન્સ્ટ્રેઇન્ડ હોય નહીં। દરેક બજેટને કાંઈક ને કાંઈક એવું છે જ કે જે અફેક્ટ કરતું હોય, સ્ટ્રોંગલી કે મોડરેટલી કે લિબરલી એ પછીનો પ્રશ્ન છે, બરાબર। બટ યસ, કેપિટલ ઇન્વેસ્ટમેન્ટ જ્યારે જ્યારે તમે કરવા જાઓ છો તો શું તમને બહુ ઇઝીલી માર્કેટમાંથી ઇક્વિટી જનરેટ થઈ જાય છે કે માર્કેટમાંથી ડેટ ફંડ જનરેટ થઈ જાય છે? નો, અ કમ્પ્લીટ એન્ડ બિગ નો।
ક્યારે તમારી તમારી પાસે એટલી ઈઝીલી પૈસા પહોંચી જતા નથી જેટલી ઈઝીલી તમે વિચારો છો. ફાઇન, સો આગળ એક વસ્તુ કીધેલી છે કે અંડર ધી કન્સ્ટ્રેન્ટ્સ ઓફ બજેટ ધી મેનેજમેન્ટ હેઝ ઓબ્વિયસલી ટુ સ્ટોપ ઇન્વેસ્ટિંગ વેન ધ બજેટ લિમિટ ઇઝ રીચ. યસ, જ્યારે તમે બજેટની વાત કરો છો તો બજેટ ઓલવેઝ જે છે એ બોર્ડરની અંદર કામ કરે છે. અને જો તમે અનકન્સ્ટ્રેન્ટની વાત કરો છો, ઇટ મીન્સ તમે બોર્ડરલેસ બજેટની વાત કરો છો, જે ઇમેજિનરી સિચ્યુએશન છે જે કોઈ પ્રેક્ટિકાલિટીની અંદર કામ કરતું નથી. અને જ્યારે જ્યારે આપણે કન્સ્ટ્રેન્ટ બજેટની વાત કરીએ છીએ તો એ એક ફ્રેમની અંદર હશે જેમાં તમારે એક લેવલ પછી જે છે પૈસા નાખવાથી રોકવાનો છે તમારા તમારા બિઝનેસને તમારા મેનેજમેન્ટ. બરાબર, આગળ તમને કહે છે કે ધી પ્રાયોરિટીઝ ઓફ પ્રોજેક્ટ્સ કેન ઓન્લી બી લેડ ઓન ધી બેઝિસ ઓફ નેટ પ્રેઝન્ટ વેલ્યુ ઓફ ઇન્વેસ્ટમેન્ટ ઓફ કોર્સ વિધિન ધ લિમિટ ઓફ ધી બજેટ. દરેક પ્રોજેક્ટની પ્રાયોરિટી જે છે એ નેટ પ્રેઝન્ટ વેલ્યુ ઉપરથી નક્કી થાય છે. પણ નેટ પ્રેઝન્ટ વેલ્યુ કેવી હોવી જોઈએ? તો કે એક ફ્રેમવર્કની અંદર હોવી જોઈએ, એક લિમિટની અંદર હોવી જોઈએ. ઇટ શુડ નોટ બી લિમિટલેસ. જે વસ્તુ લિમિટલેસ હોય એને મેનેજ કરવામાં આપણને ઘણો બધો પ્રોબ્લેમ આવે છે. બરાબર, સો બહુ એક સિમ્પલ એવો જે છે તમને મેં આપેલો છે કે તમારા પ્રોજેક્ટને જે છે એ એક પ્રાયોરિટી વેમાં તો મૂકવાનું જ છે, પણ એક લિમિટની અંદર મૂકવાનું. બરાબર, એક લિમિટ થ્રુ તમારે જવાનું છે. ધેર મે બી કોર્પોરેટ ગાઈડ ધેટ નો પ્રોજેક્ટ ઇન્વોલ્વિંગ હેવી ઇન્વેસ્ટમેન્ટ ઇઝ ટુ બી અન્ડરટેકન. એવી એક કોર્પોરેટ ગાઈડ પણ છે અને પ્રોજેક્ટ ગાઈડ પણ છે કે જેમાં એવું કીધેલું છે કે જે પ્રોજેક્ટ જે છે એ હાઈ ઇન્વેસ્ટમેન્ટ કે હેવી ઇન્વેસ્ટમેન્ટ ઉપર ફોકસ કરતો હોય, બરાબર, એને તમારે મોસ્ટ ઓફ ધી કેસીસની અંદર લેવા નહીં. બરાબર, કારણ આનું એકમાત્ર એટલું જ છે કે હાયર ઇન્વેસ્ટમેન્ટ હાયર રિટર્ન અપાવડાવે એવી કોઈ શ્યોરિટી હોતી નથી. બરાબર, સો એક સિમ્પલ એવો જે છે તમને મેં આપેલો. આગળ તમને કીધું છે કન્સિક્વન્સલી અ પ્રોજેક્ટ વિથ હાઈ રિટર્ન બટ ઇન્વોલ્વિંગ હાઈ ઇન્વેસ્ટમેન્ટ ઓર હેવી ઇન્વેસ્ટમેન્ટ શુડ બી ફોરગોન. બરાબર, બહુ સિમ્પલ એવો વે તમને આપેલો છે કે જે ઇન્વેસ્ટમેન્ટ તમને હાઈ રિટર્ન પણ આવે પણ એની અંદર તમારે હેવી ઇન્વેસ્ટમેન્ટની જરૂરિયાત હોય આ પ્રોજેક્ટને તમારે ફોરગો કરવાનો છે, એટલે કે લેટ ગો કરી દેવાનો છે અને એક્સેપ્ટ કરવાનો થતો નથી. કારણ એનું એકમાત્ર એટલું જ છે કે હાઈ ઇન્વેસ્ટમેન્ટ જે છે એ તમને પોસાય એવી વસ્તુ જ નથી, કારણ કે હાઈ ઇન્વેસ્ટમેન્ટની કોસ્ટ પણ હાઈ લાગે. પછી રિટર્ન કદાચ હાઈ મળે તો એ તો કોસ્ટ સાથે સેટ ઓફ થઈ જશે ને, તો તમને તો ઇવેન્ચ્યુઅલી કોઈ બેનિફિટ થવાના નથી ને. ઇન કન્ટેક્સ્ટ ટુ ઓલ ધીસ આસ્પેક્ટ્સ તમને એક્ચ્યુઅલી કોઈ બેનિફિટ થવાના નથી. બરાબર, તો ઇવેન્ચ્યુઅલી તમારે એના ઉપર કંઈ ફોકસ પણ કરવાનું રહેતું નથી. સમ રિસ્ટ્રિક્શન્સ આર પ્લેસ્ડ ઓન ઇન્વેસ્ટમેન્ટ બાય ધી ફાઇનાન્સ મેનેજર ઓલ્સો ઓન ધી બેઝિસ ઓફ હિઝ અન્ડરસ્ટેન્ડિંગ એન્ડ જજમેન્ટ ઓફ ધી પ્રેઝન્ટ એન્ડ એક્સપેક્ટેડ પોઝિશન ઓફ ફાઇનાન્સ ઓફ ધી ફર્મ ધી ઓવરઓલ એન્વાયરમેન્ટ ઓફ ફાઇનાન્શિયલ સિચ્યુએશન એન્ડ કેપિટલ માર્કેટ ઇન ધી કન્ટ્રી ધ લેવલ ઓફ બિઝનેસ એક્ટિવિટી એટસેટ્રા. ઘણી બધી વખત ફાઇનાન્સ મેનેજર પોતે જ જે છે એ ના પાડી દે છે પોતાની અન્ડરસ્ટેન્ડિંગ પ્રમાણે અને પોતાના જજમેન્ટ પ્રમાણે કે ભાઈ પ્રેઝન્ટ પોઝિશન કેવી છે, ફ્યુચર પોઝિશન કેવી હશે, ઓવરઓલ બિઝનેસ એન્વાયરમેન્ટ કેવું છે, અત્યારે તમારી ફાઇનાન્શિયલ સિચ્યુએશન કેવી છે, કેપિટલ માર્કેટમાં તમારી પોઝિશન છે કેવી છે, કન્ટ્રીની કેપિટલ માર્કેટ કેવું છે અને તમારી બિઝનેસ એક્ટિવિટી કેટલી સ્મૂથલી ચાલે છે એના ઉપરથી ડિસાઇડ થશે કે તમારે આ વસ્તુ માટેનો ઓર્ડર પ્લેસ કરવો કે નહીં. અને તમારે ખરેખર જે છે એ આ વસ્તુ જે છે એને બેઝિકલી બિઝનેસની અંદર આ ઇન્વેસ્ટમેન્ટ જે છે એને લઈ આવવું કે નહીં. બરાબર, કારણ કે બિઝનેસની અંદર કેપિટલ લઈ આવી એ એકમાત્ર કેપિટલનો ઓર્ડર પ્લેસ કરવા જેવી વસ્તુ છે. ફાઇન, સો એ એક વસ્તુ તમને આપેલી છે. આગળ તમને કહે છે કે ધ ફિનાન્સ મેનેજર મે એડવાઇસ ટુ ગીવ અપ એન અધરવાઇઝ ગુડ પ્રોજેક્ટ બીકોઝ હી ડઝ નોટ એક્સપેક્ટ ટુ ગેટ લોન્સ ઓર ધી ઇશ્યુ ઓફ ઇક્વિટી ઇઝ નોટ પોસિબલ બીકોઝ ઓફ સ્લગિશ ઓવરઓલ બિઝનેસ એક્ટિવિટી. આખે આખા માર્કેટની એક્ટિવિટી જો સ્લગિશ હોય, બરાબર, ડાઉન ટર્નમાં ચાલે છે તો તમારા માટેની વસ્તુ
હાઈલી ઇમ્પોસિબલ છે કે તમે ગમે એવો સારો પ્રોજેક્ટ હોય એને એક્સેપ્ટ કરો, કારણ કે બિઝનેસ એક્ટિવિટી સારી નથી ચાલતી તો એક્સેપ્ટ કરાય નહીં અને લોન્ચ પણ કરાય નહીં. કારણ કે તમને માર્કેટમાંથી લોન મળવાના ચાન્સીસ બહુ એટલે બહુ જ ઓછા છે અને સામે ઇક્વિટીના તો ચાન્સીસ બહુ નેરો છે. ફાઇન, સો ઇન દેટ પર્ટિક્યુલર પાર્ટ તમારે એ વસ્તુ ઉપર ફોકસ કરવાનું જ થતું નથી. સો આ સેશનની અંદર આપણે ડિસ્કસ કર્યું અબાઉટ ધી કેપિટલ રેશનિંગ, ઇટ્સ અ પ્રોબ્લેમ એન્ડ ઇટ્સ અ સોલ્યુશન ઇન વિથ ધી હેલ્પ ઓફ ફાઇનાન્સ મેનેજર્સ એડવાઇસ એન્ડ કોર્પોરેટ પ્રોજેક્ટ ગાઈડ. પર્ટિક્યુલર આ સેશન માટે અહીંયા સુધી રાખીએ. કમિંગ સેશનની અંદર આપણે ડિસ્કસ કરશું કેપિટલ બજેટિંગની અલગ અલગ મેથડ, ડિસ્કાઉન્ટેડ કેશ ફ્લો મેથડ્સ અને એમાં પેબેક પીરિયડ જે છે ડિસ્કસ કરશું. અત્યારે અહીંયા સુધી રાખીએ. થેન્ક યુ સો મચ.